Hi friends, I'm Naresh Prajapati. Good morning to all of you. કેમ છો બધા? I am sure you must be fine by the grace of God. તો દોસ્તો હવે સ્પેલિંગ યાદ રહેશે ફટાફટ. આ વિડીયો તમે જોયો જ હશે અને અત્યાર સુધી 58,000થી વધારે લોકોએ આ વિડીયો જોયો છે. તમે પણ કદાચ જોયો હશે, એના માટે તમારો દિલથી આભાર. થેન્ક યુ વેરી મચ. અને આજે એવી જ એક ગજબની ટેકનિક લઈને તમારી સામે આવ્યો છું. યસ ફ્રેન્ડ્સ, આ એવી ટેકનિક છે જે સ્કૂલ, કોલેજ કે કોઈ પણ ફિલ્ડમાં સ્ટડી કરતા દરેક વ્યક્તિને, ઇવન તમારું એજ્યુકેશન કમ્પ્લીટ થયું હોય તો પણ તમને કામ લાગે એવી વસ્તુ છે. તમે કોઈકને શીખવાડી શકશો, ટ્રસ્ટ મી. યસ. તો દોસ્તો જનરલી આપણે એમ કહીએ કે સ્વાતંત્ર્ય દિન, અધરવાઇઝ ઇન્ડિપેન્ડન્સ ડે, અધરવાઇઝ રિપબ્લિક ડે. તો આ બધા શબ્દો છે, પણ ઘણાને એમ કહીએ કે સ્વાતંત્ર્ય દિન એનું ઇંગ્લિશ શું થાય, કે રિપબ્લિક ડે થાય કે ઇન્ડિપેન્ડન્સ ડે થાય, તો ઘણા કન્ફ્યુઝ થાય છે. અધરવાઇઝ બીજી રીતે કહીએ કે 15મી ઓગસ્ટ છે એને રિપબ્લિક ડે કહેવાય કે ઇન્ડિપેન્ડન્સ ડે કહેવાય. આમાં પણ ઘણાને કન્ફ્યુઝન થતું હોય છે. પણ હવે એક ટેકનિકથી તમને આ 6 વસ્તુ યાદ રહેશે. તો કઈ 6 વસ્તુ યાદ રહેશે? તો 15મી ઓગસ્ટ, ઇન્ડિપેન્ડન્સ ડે કે રિપબ્લિક ડે, ગુજરાતીમાં સ્વાતંત્ર્ય દિન કહી શકાય કે પછી પ્રજાસત્તાક દિન કહી શકાય. તો આંકડા ઉપરથી દિવસ કે દિવસ ઉપરથી આંકડો, એ રીતે તમે લાઈફ ટાઈમ જબ તક હૈ જાન આપ યાદ રખ પાએંગે. ડેટ્સ પ્રોમિસ. લેટ્સ સી, જોઈએ છે. હવે કોઈ પણ એક શબ્દ લઈ લઈએ. ફોર એક્ઝામ્પલ 26મી જાન્યુઆરી તમને ગુજરાતીમાં આવડે છે, તો 26મી જાન્યુઆરી. ઓકે. હવે એક મેમરી ટેકનિકથી તમને લાઈફ ટાઈમ યાદ રહે એના માટે દોસ્તો 26 છે, બરાબર છે. એમાં પહેલો આંકડો છે 2, 2 છે. એને આમ કરો તો આર બની ગયું. આર, હલો. અને આર ઉપરથી રિપબ્લિક ડે, અને રી કાઢી નાખો તો પબ્લિક વધે. પબ્લિકનું ગુજરાતી થાય પ્રજા, એટલે પ્રજાસત્તાક દિન. તો જો તમને ગુજરાતી આવડે ને કે પ્રજાસત્તાક, પ્રજા એટલે પબ્લિક, પબ્લિક ઉપરથી રિપબ્લિક, રિપબ્લિકમાં 2 દેખાય છે, 2 એટલે 26મી જાન્યુઆરી. હવે બાકી શું વધ્યું? 15મી ઓગસ્ટ. તો એની પણ મેમરી ટેકનિક છે 15મી ઓગસ્ટ. તો દોસ્તો આ 15 છે. ચલો, યસ, ઇન્ડિપેન્ડન્સ ડે. હવે તમે કાઉન્ટ કરો. ચલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 and 15. યસ. તો આ રીતે પણ તમે યાદ રાખી શકો કે જે સ્પેલિંગ લાંબો હોય અને ટોટલ 15 એટલે 15મી ઓગસ્ટ. હવે આનું ગુજરાતી યાદ રાખવાની ટેકનિક શીખવાડું. ટેકનિક બહુ સિમ્પલ છે. બધા નથી કહેતા કે લાઈફમાં મારે મારા પગ ઉપર ઊભા રહેવું છે, મીન્સ મારે ડિપેન્ડન્ટ નહીં ઇન્ડિપેન્ડન્ટ બનવું છે. ઓકે. તો ડિપેન્ડન્ટ મીન્સ આધારિત, ઇન્ડિપેન્ડન્ટ મીન્સ આધાર વગરનું, એટલે કે સ્વતંત્ર. અને સ્વાતંત્ર્ય દિનને ઇન્ડિપેન્ડન્સ ડે કહે છે. ઇન્ટરેસ્ટિંગ. તો હવે કોઈ પણ આંકડાથી તમને યાદ રહેવાનું છે. 15 એટલે તમને ખબર પડે જે લાંબુ છે મીન્સ ઇન્ડિપેન્ડન્સ ડે, અને એની અંદર ડિપેન્ડન્સ, ઇન્ડિપેન્ડન્સ આવે છે એટલે સ્વાતંત્ર્ય દિન કહેવાય. અને પ્રજાસત્તાક, પ્રજા એટલે પબ્લિક ઉપરથી રિપબ્લિક યાદ રહેશે. અને 26 આંકડા ઉપરથી પણ યાદ રહે કે 26 એટલે પહેલાં 2 છે, આમ કરો એટલે આર થાય, આર ઉપરથી રિપબ્લિક બને, કારણ કે યા તો આઈ છે શરૂઆતનું. સો આઈ હોપ કે તમને આ ટેકનિક ગમી હશે. તો દોસ્તો જો તમને આવી ટેકનિક ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો દોસ્તો એડવાન્સમાં તમને ઇન્ડિપેન્ડન્સ ડેની શુભકામનાઓ. અને હા, આ વિડીયો તમે પાછળથી જુઓ છો એટલે કે ઇન્ડિપેન્ડન્સ પૂરું થયું, તો તમને એડવાન્સમાં રિપબ્લિક ડેની શુભકામનાઓ. જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ. અંગ્રેજીના કારશીખો મેમરી ટેકનિકથી બુક આજે જ બુક કરાવો અને મેળવો 40% ડિસ્કાઉન્ટ. 500ની બુક મેળવો માત્ર 300 રૂપિયામાં. ધીસ ઓફર ઇઝ ઓનલી ફોર ફર્સ્ટ 500 બાયર્સ. આ બુક મેળવવા માટે આજે જ કોલ કરો, સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી. અમારા હેલ્પલાઇન નંબર છે 9638877110 અને 9998956226. આઈ હોપ યુ મસ્ટ હેવ લાઇક દિસ वीडियो. दोस्तों मैंने आशा है कि तुमने આ वीडियो गम्यो हशे. अंत में इतना ही कहूँगा कि हमारी चैनल को पॉपुलर बनाने के लिए
हमारे वीडियोस देखने के लिए, शेयर करने के लिए और आपकी कमेंट्स के लिए हाथ जोड़कर दिल से आप सबका धन्यवाद।